नमस्कार विद्यार्थी मित्रों, धोरण छ गुजराती आपणे गया वीडियो में धोरण छ गुजराती पाठ्यपुस्तक में एक थी आठना समानार्थी शब्दों अभ्यास कर्यो। समान अर्थ धरावता शब्दों ने समानार्थी शब्दों के पर्यायवाची शब्दों कहे छे। पाठना घणा खरा शब्दों आपणे अभ्यास कर्यो। हवे आजना वीडियो में आपणे रूढ़ी प्रयोगों एना विषे अभ्यास करीशुं। सौ प्रथम तो रूढ़ी प्रयोग कोने कहेवाय ए समझिए। कोई शब्द के शब्द समूह तेना देखीता अर्थ ने बदले कोई लाक्षणिक अर्थ में प्रचलित रूढ़ थई गयेलो होय तो तेने रूढ़ी प्रयोग कहे छे। गुजरातीना पाठ्यपुस्तक में धोरण छ ना गुजरातीना पाठ्यपुस्तक में आवता केटलाक रूढ़ी प्रयोगोना अर्थ अने तेमना वाक्य प्रयोग आजे आपणे शीखीशुं। आप सौ ध्यानपूर्वक एनो अभ्यास करशो कारण के परीक्षा में रूढ़ी प्रयोग पूछाय छे अने ज्यारे वाक्य लखवानुं आवे त्यारे घणाने तकलीफ पड़े छे। तो ध्यानपूर्वक समझो कि वाक्यनो जे रूढ़ी प्रयोग छे एने आपणे वाक्य में केवी रीते प्रयोग करवानो छे। पहलो रूढ़ी प्रयोग जोईए आपणे, रस पड़वो। रस पड़वो तो पहला एनो अर्थ समझीशुं। रस पड़वो एनो अर्थ छे स्वाद लागवो। स्वाद लागवो एना माटे वाक्यनो प्रयोग करिए, भागवतनी कथा सांभळवामां मने खूब रस पड़्यो। फरी समझो, भागवतनी कथा सांभळवामां मने खूब रस पड़्यो। એવી રીતે કોઈને વાર્તા સાંભળવામાં રસ પડે, કોઈને સરસ ગીત સાંભળવામાં પણ રસ પડે, બરાબર, કોઈને કોઈની વાતો સાંભળવામાં પણ રસ પડે, તો આ રીતે તમે તમારી સમજ પ્રમાણે જે રૂઢી પ્રયોગ છે એનો અર્થ ના બદલાય એ રીતે વાક્યમાં પ્રયોગ કરી શકો। બીજો શબ્દ રૂઢી પ્રયોગ જોઈએ, નિશબ્દ બની જવું। નિશબ્દ બની જવું એનો અર્થ છે શાંત બની જવું। વાક્ય છે, રિક્ષાવાળાની પ્રમાણિકતાની વાત સાંભળી હું નિશબ્દ બની ગયો। ત્રીજો રૂઢી પ્રયોગ, આજીજી કરવી। આજીજી કરવી એનો અર્થ છે આગ્રહભરી વિનંતી કરવી। આજીજી કરવી રૂઢી પ્રયોગનો અર્થ છે આગ્રહભરી વિનંતી કરવી। વાક્ય, મહેશ પોતાને નોકરીએ રાખવા માટે શેઠને આજીજી કરવા લાગ્યો। તમે અહીંયા જોઈ શકો છો ઘાટા અક્ષરે જે આપણે રૂઢી પ્રયોગ સમજીએ છીએ એ અહીંયા વાક્યમાં પ્રયોજાયેલા દેખાય છે। તો મહેશ પોતાને નોકરીએ રાખવા માટે શેઠને આજીજી કરવા લાગ્યો, એટલે કે આગ્રહભરી વિનંતી કરવા લાગ્યો। ચોથો રૂઢી પ્રયોગ છે, આશ્ચર્યનો પાર ન રહેવો। એનો અર્થ છે ખૂબ આશ્ચર્ય થવું। વાક્ય, રાકેશની સાહસિકતાની વાત સાંભળી મારા આશ્ચર્યનો પાર ન રહ્યો। પાંચમો, જોતરાઈ જવું એનો અર્થ છે કામે લાગી જવું। વાક્ય છે, મારા ભાઈ ધંધો છોડીને સદકાર્યમાં જોતરાઈ ગયા। મારા ભાઈ ધંધો છોડીને સદકાર્યમાં જોતરાઈ ગયા। છઠ્ઠો રૂઢી પ્રયોગ, દિલ દઈને એનો અર્થ છે ખૂબ ઉત્સાહ અને ધગસથી। વાક્ય, હવે વેદાંગી દિલ દઈને અભ્યાસ કરે છે। રૂઢી પ્રયોગ, કામમાં આત્મા રેડી દેવો એનો અર્થ થશે
પૂરેપૂરી લગનથી કામ કરવું. વાક્ય: શિલ્પીએ આ સુંદર મૂર્તિ બનાવવાના કામમાં પોતાનો આત્મા રેડી દીધો છે. આઠમું, પગરણ માણવા, એનો અર્થ છે શરૂઆત કરવી. વાક્ય: રશિકભાઈએ 25 વર્ષની ઉંમરે લોકસેવાના કાર્યોના પગરણ માંડ્યા. નવમો રૂઢિપ્રયોગ છે દિલ દ્રવી ઉઠવું, એનો અર્થ થશે ખૂબ દુઃખ થવું. વાક્ય: લોપાની આપવીતીની કથા સાંભળી મારું દિલ દ્રવી ઉઠ્યું. દસમું, કામમાં એકરૂપ થવું, એનો અર્થ છે કામમાં તલ્લીન થવું. વાક્ય: મહારાજ દરેક કામમાં એકરૂપ થઈ જતા. અગિયારમો રૂઢિપ્રયોગ છે છાતીના પાટિયા બેસી જવા, અર્થ છે હિંમત હારી જવી. વાક્ય: જંગલમાં સિંહની ત્રાળ સાંભળીને અમારા છાતીના પાટિયા બેસી જતા. બારમો રૂઢિપ્રયોગ ઢંઢેરો પીટવો, એનો અર્થ થશે જાહેરાત કરવી. વાક્ય: આપણા સારા કાર્યોનો ઢંઢેરો પીટવાની જરૂર નથી. તેરમું, અંતર અજવાળવું, એનો અર્થ છે જ્ઞાનનો પ્રકાશ ફેલાવવો. વાક્ય પ્રયોગ: સંતો લોકોના અંતર અજવાળવાનું કાર્ય કરે છે. ચૌદમું, દંડાઈ કરવી, એનો અર્થ છે કામચોરી કરવી અથવા તો આળસ કરવી. વાક્ય પ્રયોગ: પરેશ દંડાઈ કરતો હોવાથી શેઠે તેને નોકરીમાંથી કાઢી મૂક્યો. આપણે કહળસંગવાળો પાઠ ભણી ગયા ને, એમાં હતું ને કે કહળસંગે હરકચંદ સાથે દંડાઈ કરી. એ પંદરમો રૂઢિપ્રયોગ છે વહાણા વાઈ જવા, એનો અર્થ છે સમય જતો રહેવો. વાક્ય: વહાણા વાઈ જતાં હું એ કામ ભૂલી ગયો. સોળમું, વાત લમણામાં રહી જવું, એનો અર્થ છે યાદ રહી જવું. વાક્ય: તમારી વફાદારીની વાત મારા લમણામાં રહી ગઈ. સત્તરમું, રેવડી દાણે દાણા કરી નાખવી, એનો અર્થ છે વેર વિખેર કરી નાખવો. તમે રેવડી ખાધી છે ને, જે તલની બને છે એ, તો કહે છે કે રેવડી દાણે દાણા કરી નાખવી એટલે વેર વિખેર કરી નાખવાનું અહીંયા રૂઢિપ્રયોગના અર્થમાં લીધું છે. વાક્ય છે, આવેશમાં આવીને દીકરાએ બાપની રેવડી દાણે દાણા કરી નાખી. અઢારમું, વાણિયા વિદ્યા વાપરવી, એનો અર્થ થશે ચતુરાઈ કરવી. વાક્ય છે, દીપચંદ શેઠ વાણિયા વિદ્યા વાપરીને લૂંટારાઓના શકંજામાંથી છૂટી ગયા. ઓગણીસમું, ઉચાળા ભરવા, એનો અર્થ છે ઘરબાર ખાલી કરીને નીકળી જવું કે ભાગવું. વાક્ય છે, દુકાળ પડતા ઢોર બચાવવા ગામ લોકોએ ઉચાળા ભરવા માંડ્યા, ઉચાળા ભરવા પડ્યા. વીસમું, બે પાંદડે થવું એટલે સુખી સંપન્ન થવું. વાક્ય છે, દીકરો ભણી ગણીને ધંધે વળગતા રાકેશભાઈનું કુટુંબ બે પાંદડે થયું. એકવીસ, મનમાં ગાંઠ વાળવી, અર્થ છે નક્કી કરવું. વાક્ય, શેઠે નોકરનું અપમાન કરતા નોકરે તેનો બદલો લેવાની મનમાં ગાંઠ વાળી. બાવીસમો રૂઢિપ્રયોગ છે અક્કલનું તાળું ઉકળવું એટલે કે બુદ્ધિ આવવી. વાક્ય પ્રયોગ, યશનું અક્કલનું તાળું ઉઘડ્યું કે સખત મહેનતથી જ સફળતા મળે છે. ત્રેવીસમું, ખાંડાની ધારે ચાલવું, એનો અર્થ છે જોખમ વેઠવું. વાક્ય, આ કચેરીમાં કામ કરવું એટલે ખાંડાની ધારે ચાલવું. ચોવીસમો રૂઢિપ્રયોગ છે વહેમનું અસર ન હોવું એટલે કે વહેમનો
ઉપાય ન હોવો. વાક્ય છે, આ ખૂન કેસમાં રાજુ નિર્દોષ છે પણ બહેમનું અસર નથી. 25મું, લાલ પીળા થઈ જવું એટલે કે ખૂબ ગુસ્સે થઈ જવો. વાક્ય છે, મનુએ સાહેબને એપ્રિલ ફૂલ બનાવતા સાહેબ તેના પર લાલ પીળા થઈ ગયા. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે 1 થી 25 સુધીના રૂઢિપ્રયોગોનો જે અભ્યાસ કર્યો એ તમારે ફરીથી અભ્યાસ કરી અને તમારી નોટબુકમાં લખવાના રહેશે.